આગળ વાત કરીએ સમાચારોમાં પંચમહાલમાં ભારે પવનથી લગ્ન મંડપ હવામાં ઉડ્યો। ઘોગંબાના પાલ્લામાં લગ્ન મંડપ હવામાં ઉડતો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા। ભારે પવનના કારણે મંડપ જમીનદોસ્ત થયો। પાલ્લા ગામના બોરિયા ફળિયામાં લગ્ન પ્રસંગનો માહોલ હતો। વહેલી સવારથી જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો। ક્યાંક છૂટો છવાયો કમોસમી વરસાદ પડ્યો તો ક્યાંક છાંટા પડ્યા। પવન સાથે ક્યાંક વરસાદ નોંધાયો, જેના કારણે લગ્ન પ્રસંગમાં વરસાદ વિઘ્ન બન્યો અને પવનના કારણે લગ્ન મંડપ ઉડી ગયો। સંવાદદાતા જયેન્દ્ર ભોઈ ફોનલાઈન પર જોડાયા છે। જયેન્દ્ર, પંચમહાલમાં વરસાદના કારણે એક જગ્યા પર જે લગ્ન પ્રસંગનો માહોલ હતો તેમાં વરસાદે વિઘ્ન સ્વરૂપે આવ્યો અને પવનના કારણે આખો મંડપ ઉડી ગયો। શું પરિસ્થિતિ હતી? બિલકુલ ધરા, જે પ્રમાણે દ્રશ્યો જોઈ શકાય છે કે આજે જે લગ્ન પ્રસંગ હતો તેની અંદર આ વરસાદ અને પવન જે છે તે વિઘ્ન સ્વરૂપે આવ્યા હતા અને એક વખતે મંડપ એક વખત આખો હવામાં ઉડ્યો હતો। તે પ્રકારના દ્રશ્યો સર્જાયા હતા। મંડપ ખૂબ જ મોટો બાંધવામાં આવ્યો હતો અને તેના કારણે તેની અંદર જે લોકો હતા તેમાં પણ એક પ્રકારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો થોડા સમય માટે। પરંતુ જે મંડપ છે તે ખેતરની આસપાસ બાંધવામાં આવ્યો હતો અને તેને લીધે જ પવનથી વધારે નુકસાન નથી થયું ને કોઈ જાનહાનિના પણ સમાચાર નથી। પરંતુ ચોક્કસથી આ વરસાદે લગ્ન પ્રસંગમાં વિઘ્ન ચોક્કસથી નાખ્યું છે ને તેને લીધે જે લગ્ન પ્રસંગના આયોજકો હતા તે લોકોમાં ભારે નારાજગી પણ જોવા મળી હતી। ખાસ કરીને આ વિસ્તારની અંદર વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ પવન સાથે જોવા મળ્યું હતું। ક્યાંક છૂટાછવાયા છાંટા પણ વરસી રહ્યા હતા, જેને કારણે લગ્ન પ્રસંગ અને બીજા જે શુભ પ્રસંગોના આયોજકો છે તે ભારે ચિંતામાં મુકાયા હતા। બિલકુલથી આભાર આપનો તમામ જાણકારી માટે। હવે વાત કરીશું આખરે કેમ એપીએમસીમાં પલળે છે ખેડૂતોનો પાક।